ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે પાઠ છે 15મો, તો એના પાઠનું નામ છે માટીની મજા. આપણે આગળ પર્યાવરણ છે એમાં શીખી ગયા હતા 14 પાઠ. આજે 15મો પાઠ છે એ આપણે વાર્તા છે એ જો જાણી. જો એમાં એક હતું કોઠીબું, હવે તે વાડીએ એકદમ દોડતું દોડતું જતું હતું અને ત્યાં એને એક દોડતો કાગડો આવ્યો. કોઠીબું હતું એ દોડતું દોડતું જાય છે તો રસ્તામાં એને ત્યાંથી એક કાગડો મળે છે. પછી કોઠીબાને જોઈને કાગડાને તો એને ખાવાનું મન થઈ ગયું. કોઠીબું જોયું કાગડાએ એટલે કાગડાને તેમ થયું કે મારું આવું સરસ મજાનું કોઠીબું છે એ મારે ખાવું છે વાડામાંથી. પછી કાગડો જ્યાં ચાટ લાંબી કરીને કોઠીબાને આમ ખાવા જાય છે ત્યાં તો કોઠીબું બોલે છે કે ના હો, મને આવી તમારી ગંદી ચાટથી ખાતા નહીં, એ તમારી ચાટ તો જો કેવી ગંદી છે, તમે પહેલાં ધોઈ આવો જાઓ પછી મને ખાવા આવજો. કાગડો તો ચાટ ધોવા માટે કૂવા પાસે જાય છે તો જઈને કૂવાને કહે છે કે કૂવો કહે છે કે મારે ચાટ મને ધોવા દો. કૂવા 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણી ડા ધોવું ચાચુડી ખાવું કાઠુડી બટુક બટુક વાગે છે. કૂવો કહે પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુડો લઈને આવો, પછી પાણી તમને સીંચી અને પછી કાગડો તો ઉડતો ઉડતો કુંભાર પાસે જાય છે. ત્યાં જઈને ઘડો કુંભારને કહે છે કે મને જઈને ઘડો આપો ને. જ્યાં કુંભાર છે માટી ઘોડા બનાવે ને એટલે હવે કૂવો એને એમ કહે છે કે તું કૂવા પહેલા ઘડો લઈ આવ જા પછી તને એમાં ધોઈ આવ. પછી કુંભાર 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલો સીચું પાણી લો ધોવું ચાચુડી ખાવું કોઠીડું બટુક બટુક વાગે છે. કુંભાર કહે છે માટી લાવ તો પછી રૂપાળો ઘડુડો ઘડી આવું. તો કુંભાર એને શું કહે છે કાગડાને કે તું પહેલાં માટી તો લઈ આવ તો હું તને ઘડી આપું ને. એ તો માટી ક્યાંથી લઈ આવી તો ટીંબા પાસે જાય છે. ટીંબો હોય માટીનો તો અહીંયા ટીંબા પાસે જઈને કહે છે કે મને માટી ટીંબા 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી આપું આપું કુંભારને ઘડે ઘડુડુલો સીચું પાણી ડા ધોવું ચાચુડી ખાવું કોઠીબું બટુક બટુક લાગે. હવે પછી ટીંબા પાસે જાય છે અને એવી રીતે પોતે ગીત ગાઈને એને કહે છે કાગડો કે ટીંબા ટીંબા મને માટી આપો ને. તો પછી ટીંબો કહે છે કે મરગલાની સીંગડી લઈને ખોદી લે ના ના કોણ પાડે છે જા, કે તું માટી આ મારો ટીંબો છે એમાંથી તારે જોતી હોય એટલી માટી તું ખોદી લઈ કે તને હું ક્યાં ના પાડું છે. તો કાગડો તો ઉગતો ઉગતો પછી મરગલા પાસે મરગલાને કહે છે કે મરગલા મરગલા આંગણ આવ્યા કાગ દેવા, આલો સીંગડી ખોડું માતુડી ગૌ કુંભારને ઘડે ઘડું લો સીચી પાણી ડા ઘઉં તો ધોવું પછી ચાચુડી ને પછી ખાવું હું કોઠીમાં બટુક બટુક વાગે છે. એ રીતે પોતે ગીત ગાય છે ત્યાં એની સામે જઈને. પછી મગર એ આવે છે પછી કહે છે મને મારી મારીને પછી શીંગડું લઈને તો કૂતરાને પછી બોલાવી લાવે એટલે હું તને મારીને એને હું મારીને પછી તને આપીશ. કાગડાભાઈ તો કૂતરા પાસે જાય છે પછી ગાય છે કૂતા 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 દેવા આંગણ આવ્યા કાગ દેવા, મારો ગલ્લા મારો તલ્લા લઉં શીંગડસી ખોદું માટુડ્યું આપું કુંભારને ઘડે ઘડું લો સીચું પાણી ના ધોવું ચાચુડી ખાવું કોઠીબું બટુક બટુક. પછી કૂતરો કહે છે કે ભાઈ હું કંઈ બહુ ભૂખ્યો છે માટે ગાયનું દૂધ લાવી દે. કૂતરો ભાઈને કહે છે કે મને તું પહેલાં ગાયનું દૂધ આપી તો હું તને આપું, હવે પછી દૂધ પી અને પછી હરણ મારવા જાઉં. પછી કાગડો ગાય પાસે ગયો અને કહે છે એ ગાય કહે કે હું ભૂખી છું કે મને કંઈક ખાવાનું મળે તો હું દૂધ આપું ને તને. એટલે પછી કાગડો પછી સીમમાં જાય ખડ લેવા જાય છે ગાય માટે ઘાસ અને સીમમાં જઈને પછી ઘાસને પણ કહે છે તો ઘાસ કહે છે કે સી અને સીમ એને કહે છે કે લુહારને ત્યાંથી તું દાંતરડું લઈ આવ, ઘાસ કાપવું હોય તો શું જોઈ દાંતરડું જોઈ ને. તો ઘાસ લેવા જાય છે તો એ કહે છે કે તું પહેલાં દાંતરડું તો લઈ આવ પછી મને કાપીશ ને. તો કાગડો પછી લુહાર પાસે જાય છે દાંતરડું લેવા. તો લુહાર કહે લે આ દાંતરડું, કાગડો દાંતરડું લઈ પછી સીમ માગ્યું ને ત્યાંથી પછી ખડ લઈને ગાયને ખવડાવ્યું અને પછી દૂધ લઈને પછી કૂતરાને પાયું અને પછી કૂતરો મરગલાને મારવા મૃગલાને મારવા દોડ્યો કૂતરો. પછી એટલે શીંગડું આપી દીધું અને પછી કાગડે શીંગડું લઈ લીધું ને પછી ટીંબે માટી લીધી અને કુંભાર પાસે પછી ઘડુલો લેવા જાય છે. અને પછી કુંભારમાંથી પાણી કાઢી અને પોતાની ચાટ સાફ કરી ધોઈને પછી પોતે કોઠીબું ખાધું. જો એક કોઠીબું ખાવા માટે એને કેટલી બધી પ્રક્રિયા કરવી પડી. એ કાગડાની કેવી સરસ મજાની વાર્તા છે, તમને ગમી હશે. આપણે બીજા પીરિયડમાં પછી અહીંયાથી ચાલુ કરીશું. ચાલો આજે આપણે આટલું રાખીએ. અસ્તુ.